આ તો સારું છે, નકરો લોળી બચ્યો ને અંદર એક ખડી ખુશી હોય, લીવું લઈને એને વળી માણા ખાઈ પીને બેઠા હોય તોય વળી લાવો. એ જાય ત્યાં વળી કંઈક ટ્રીંક વાળા નીકળે, એટલે એ ચાલુ જ ચાલુ રહે. બ્રિગેડિયર જસવંતસિંહજી એક ગામડામાંથી નીકળ્યા, તમામ દિવાલોમાંથી આમ એક્ઝેક્ટ સેન્ટરમાં કોઈ ગોળીબાર કરેલો. આ તો આર્મીના માણસ ખુશ થઈ ગયા, કોઈ નિશાનબાજને મળીને જાઉં. એટલે એને તપાસ કરી કે કોણે આ બધા નિશાન લીધા છે. એક જુવાનને લઈ આવ્યા કે તમે આ શૂટિંગ કર્યું છે, બહુ પરફેક્ટ છે અને ઘણી પ્રેક્ટિસ કરી લાગે. બોલો કે ના રે ના સાહેબ, આ તો બહુ હેલું છે, હું પહેલાં ગોળીબાર કરી લઉં છું ને પછી વર્તુળ કરું. એટલે માણસ છે ને જિંદગીમાં પહેલું કામ કરે પછી એને વ્યાજબી ઠેરવવાનો પ્રયાસ કરે. એટલે કબીર સાહેબે કીધું કે ઐસી જગા પે બેઠ કોઈ કહે ના ઉઠ, ઐસી બાની બોલ કોઈ કહે ના જોઠ. એક વાત છે, રાજકારણીઓની ભાષા લઈને એ બહુ ક્લિષ્ટ હોય અને સંતોની ભાષા બહુ સરળ હોય. કોઈ રાજકારણી વાત કરે તો શું રજૂઆત કરે ખબર છે, હું કહું છું એ પણ સાચું છે અને આપ કહો છો એ પણ ખોટું નથી. શું સમજવું ભાઈ અમારી સંતની ભાષા હોય તો નિર્બલ કે બલ રામ, નિર્ધન કે દલ રામ. બોલો હમણાં ન સમજે એવી ક્યાં વાત. યુવાનોનો વર્ગ છે મુરબ્બીઓ છે વૃદ્ધો, એમના માટે કહી દઉં વૃદ્ધ શબ્દ બહુ સારો. જ્ઞાનમાં સમજણમાં અનુભવમાં જે વૃદ્ધિ પામ્યા ને એનું નામ વૃદ્ધ છે. જે સભામાં વૃદ્ધ નથી એ સભાનો કોઈ અર્થ નથી, મહાભારતમાં કીધું. અને જે વૃદ્ધ પાસે સત્ય નથી બોલતા એના જીવનનો કોઈ અર્થ નથી. અને આ અનુભવ જ્ઞાન સમજણમાં વૃદ્ધિ ન પામ્યો એવા માટે બીજો શબ્દ છે ઘરેડા. ઘરેડમાં જેના જીવન પડી ગયા હોય ને એ ઘરડા બધા, જબાનું બટન બંધ હોય ને માથું નાખી દે પછી બાય હું માથ નાખીને ફરે આખા ઘરમાં ક્યાં મરી ગયા હોઉં. આ ઘરડાનું લક્ષણ, વૃદ્ધનું લક્ષણ નથી. એટલે સ્વામી વિવેકાનંદ જેમ કહેતા યુ આર ટુ મૂવ ફ્રોમ લોઅર ટ્રુથ ટુ અપર ટ્રુથ, નોટ ફ્રોમ અનટ્રુથ ટુ ટ્રુથ. તમારે નિમ્ન કક્ષાના સત્ય તરફથી જીવનમાં ઉચ્ચ કક્ષાના સત્ય તરફ જવાનું છે, અસત્ય તરફથી સત્ય તરફ નથી જવાનું. આપણે ઉપનિષદની પ્રાર્થના એમ બોલીએ છીએ, અસત્યમાં હેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા. સ્વામીજીએ આ જ વાત આ રીતે કરી છે. સિંગાપોરમાં મારે કાર્યક્રમ હતો ને, એક નાનકડું બાળક કહ્યું એવું મજાનું રોસ્ટ બોસ, અને મને આવતા ભેટી પડ્યો બોલ, એને ક્યાં ઓળખાણની જરૂર છે. આપણે હામ હામાં છૂટ થઈને બેઠા હોય, કોક ઇન્ટ્રોડ્યુસ કરાવે તો વાત કરીએ. એ તો આવીને ભેટી પડ્યું મને, પછી એના મા બાપ આવીને લઈ ગયા કે અમારે દાદા દેશમાં ગયા છે ને, આ ગમે એ વૃદ્ધ પાસે જતો રહે. પણ એ ગમ્યો બહુ મને, અને એમ થયું કેવું મજાનું બાળપણ, કેવું નિખાલસ ભોળપણ, લાવ શોધી લઉં ફરી વેરી દઉં આ શાણ પણ. સમસ્યા બધી શાણ પણ આવ્યા પછી સર્જાણ. ઈની બાળક પછી 18 વર્ષ 20 વર્ષનો થાય એનું બધું બદલી જાય, બોલ વાણી વિચાર વર્તન. અને ઈની યુવાન પછી 75 ને 76 પહોંચે પછી આ છામુકો ફેરફાર, પછી ધર્મ ધ્યાન ને માળાઓને કથા કીર્તન એવું શરૂ થઈ જાય. તો આજો યુવાનીમાં ધારતા એ ખોટું હતું એમ નથી, એ વખતે એ સાચું લાગતો, વૃદ્ધાવસ્થામાં સાચું લાગે. વૃદ્ધાવસ્થા આવે ચલતે ચલતે મેરે પગ હારે, આઈ જીવન કી શામ કબ લોગે ખબર મોરે રામ. પણ આ ત્રણેય અવસ્થામાં યુવાનીની અવસ્થા છે ને અદ્ભુત છે ભાઈઓ. આ પગમાં પાંખો લાગી ગયો ને ભુજામાં બળ હોય ને દિમાગમાં છોલા ઉડતા હોય ને હવામાં મળી ફીટવાની તમન્ના હોય,
પ્રેમના ઉભરા દીમાં ત્રણ વાર આંખથી આવીને હેઠા બેસી જાય. આનું નામ યુવાની છે. જવાની આ જવા કોકડા ઘોડે છાતરી ફૂલાવીને ફરતા વળી આવ્યું. આ સમજેશ ગુજરાતી હું વળી એક મારવાડી શેઠની આ લગ્નમાં પ્રોગ્રામ દેવા ગયો ને, શૂટ પહેરીને ગયો, બોલો ટાઈ ભાઈ ઠઠારો કર્યો. હું દાખલ થયો તો વેવાએ મારી પાસે પાણી મંગાવ્યું. ભગવાન મહાવીર એમ કીધું છે, જીવનમાં જે ઘટના બને ને એનો પ્રતિભાવ મનમાં ઉઠે એ વ્યક્ત કર્યા પહેલા એનું નિરીક્ષણ કરી લેવું તો કર્મ નિર્જરા થઈ જાય છે. જૈનિઝમમાં ફિલસૂફી છે કર્મ નિર્જરાની. પછી તો એ મારો પ્રોગ્રામ રાખ્યો હતો ને એણે જ એ વેવાઈ અરે મારો પરિચય કરાવ્યો. પછી એને સંકોચ થયો. પણ આવા જીવનમાં થાય ગોટાળા. ઇન્ટરમાં નાસ્તો કરવાનો હતો, રબડીમાં જલેબી નાખીને ખાવાનું એવું હતું. હું ફરી એવો હોય ઓલામાંથી જલેબી નાખી પણ મને એવું ખાટું લાગ્યું. મેં કહ્યું આવો નાસ્તો હોય મને ક્ષેમાંથી લઈ આવ્યા. મેં કહ્યું ઓલામાંથી ભર્યું. એ કે જલેબી બનાવવાનું ખીરું છે. ત્યારે મને ખબર પડી. પછી ઈવડાય દેવા. પણ જીવનમાં આવી ભૂલો થાય છે. આપણે આપણી મૂર્ખાઈ વ્યક્ત નથી કરી શકતા. હેનરી ફોર્ડે એના સંસ્મરણમાં લખ્યું છે કે મારી મોટર લઈને ડ્રાઇવિંગ કરતો નીકળી ગયો હવારમાં ફરવા, અને મોટર હલેવે જતો હતો. એમાં ગમે તે કારણ થયું પણ મોટર ખોટવાઈ ગઈ. એટલે મારી કારને રિપેર કરવા મેં મારી સમજણ પ્રમાણે કર્યા પ્રયાસ, ન ચાલુ થયો. એમાં એક ખેડૂત નીકળ્યો. એટલે ફોર્ડ કે મેં એને કીધું ભાઈ નજીકના ગેરેજમાં લઈ જઈશું. બોલો કે લઈ જાઉં. ફોર્ડની મોટર ગાડામાં મેં બાંધી હતી અને ઢળીને લઈ ગયો ગામડાનું ગેરેજ, પણ રિપેર કરી દીધી. એટલે ફોર્ડે બિલ ચૂક્યું, ખેડૂતને $10 નોટ આપી. બોલો કે સાહેબ મારે નથી જોતા. તો કે નહીં લેવો ને લેવો. તોય ખેડૂતે ના પાડી ને. એટલે ફોર્ડે કીધું તમે સંકોચ ન રાખો, હેનરી ફોર્ડ છું, ફોર્ડ મોટર કંપનીનો માલિક છું. ત્યારે એ ખેડૂતે કીધું સાહેબ તમે ગમે એ હો હું એટલું સમજો કે ફોર્ડ આવા ઠોઠા લઈને ન નીકળે. અને આ વાત ફોર્ડે એના સંસ્મરણમાં લખી છે. હિથરો એરપોર્ટ ઉપર હેનરી ફોર્ડ ઉતર્યા ને તે કાઉન્ટરમાંથી જઈને એને પૂછ્યું કે સસ્તી હોટલોની યાદી આપશો. પુલા ઓળખી ગયા કે આ તો હેનરી ફોર્ડ છે. એટલે એમણે કીધું કે સાહેબ આપણા દીકરા દીકરીઓ આવે છે ને મોંઘામાં મોંઘી હોટલની પહેલી તપાસ કરે, આપ સસ્તા હોટલનું પૂછો. હેનરી ફોર્ડ કે એમને પોસાય એ કરોડપતિના દીકરા દીકરી છે, મને ન પોસાય, મારો બાપ ગરીબ ખેડૂત હતો. આ વાત છે જો. પણ સસ્તી હોટલની યાદી બતાવશું એટલું કહેવા માટે તો હેનરી ફોર્ડ થવું પડે છે. આ જીવાનીએ જો ઓલા જીન્સ ફાટીને ફાટેલા પહેરે છે અત્યારે. તડકે હૂકવે ને છાંયે હૂકવે ને પાણા ઘસી ઘસીને ધોળું કરી નાખે, અમુક તરી પતરીઓ મારીને સરખા પાડી દે. એ તો દહજોડી ઘરે પડ્યા છે એટલે આ ફાટલા પહેરવાની ઈચ્છા થાય. એક જ હોય ને ફાટલું હોય ને તો ન કરી શકો હિંમત. એમ વાત છે. પણ ત્રણ અવસ્થામાં યુવાનીની જે અવસ્થા છે, જે આમ કુકડા ઘોડે છાતી ભૂલાવીને ભરતા હોય ને, જમાનો હોય કાળો નાખતો હું પણ મદારી છું, પછાડું ઉડતા પંખીને એવો હું શિકારી છું, ખરેખર બાદશાહ બેતા જ છું આખી આલમનો, છતાંય આપની મીઠી નજર કાજે ભિખારી છું. એમ તો બીજું બોલું
મોહબ્બત માં તમારા નામ પર કુરબાન થઈ જશું, સફરમાં કંઠકોની વેદનાનું ગાન થઈ જશું, તમારું આંગણું દીઠ્યા તણો સંતોષ તો રહેશે, હશે જો બંધ દ્વારો તો અમે દરવાન થઈ જશું. ઘણો અગ્નિ છું તો એ આ તો ખબર છે, પધારો તો ઘર છે નહીતર ખબર છે, તમે હાથ જાની પરાણે જો પાવો તો પ્યાલી જીવન છે નહીતર ઝેર છે. અને જે જુવાનિયા વાટ વાટમાં કહેતા હોય ને, સમાજ કો બદલ ડાલો, હિન્દુસ્તાન કો પલટ દો, દુનિયા કે ઇતિહાસ કે કરોટે બદલ ડાલો, આવી વાતો કરશો એને ખાલી પરણાવી દો. ત્રીજે વર્ષે ખબર પડે ઘરની દિવાલ બદલ્યા જેવી છે, બાકી કાંઈ કર્યા. હમણાં લગ્ન ગાળો બહુ હતો ડિસેમ્બરમાં, એટલા બધા લગ્નના પ્રોગ્રામ, પછી આ જુવાની આ તાજા પાણી લાવીને એને હું વળી સલાહ આપતો, પણ બહુ ભાવાવેશમાં આવી જાય, અવસ્થા એવી છે. પરિણયને જે મહિનો ન થયો હોય ને, ત્યાં ઘણા જુવાન પત્નીને એવું માંડે કહેવા કે પ્રિય મને બધી ખબર છે, હું તારે માટે લાયક નથી. મેં કીધું આવું કોઈ દિવસ કહેશો નહીં, અરે થોડીક તો સરપ્રાઈઝ એના માટે રહેવા દે. સમજદાર ઘરની દીકરી છે, બધું સમજી જશે, તમારે આવી કોઈ ચોખવટ કરવાની જરૂર નહીં પડે. પણ અંધા બના દયા થા જવાની કે જોશ ને, તોફાન જો ઉઠાતા કુછ સોજતા નહીં, દુનિયા કી જબ તલબ થી દુનિયા મિલી નહીં, અબ પાંવ પડ રહી હૈ મેં પૂછતા નહીં. આ લાલ સચ્ચો પૂછો તો યહ ફતહ કી બાત, ઉનકા પતા મિલા તો અપના પતા નહીં.